જન્મો મારા વિનાને કાળી ચતુર્દશી ની રાતે અરે બોલો હાયલો ને વીરબાઈઓ ની સંગા પણ કારણ જ્યાં કારણ લાગ્યા વીરા મનોહરી નાયર ને અને ઈ સમયની માલિક પર 52 વીર ચૌહાણ કે જોગણી 80,000 હોલિયા જેને રાજા રાવણ ઢોલિયા બાંધી દીધા હો ઈ સમયની માલિક કોણ ઈ લંકાગઢનો અધિપતિ રાજા રાવણ જેને 52 વીર ચૌહાણ કે જોગણી 80,000 હોલિયા ને જેને વતન થકી ઢોલિયા બાંધી દીધા હો અને એની માલિપા એ કાળી ચતુર્દશી ની રાત છે ને કાળી ચતુર્દશી ની માલિપા મારા વીર ખેતલાનો જન્મ થાય બાપ આપણા કુટુંબની માલિપા કે કોઈની ઘરે કદાચ કાળી ચૌદશ ના દીકરે જન્મ થાય ને હે કે કાળી ચૌદશ ના દિવસે જેનો જન્મ થાય ને એમ કે આપ સુકુન માનવામાં આવે કાળ મુખલો કાળ જીવારો કહેવામાં આવે પણ મારી 33 કોટી દેવનો આગેવાન વીર ખેતલાનો જન્મ એ રાતે 12:01 ના સમયે થયો છે હો એ માતા અમારા વીરા તારી નાગણી અરે જેનો પિતા ને વીરા શંકર દે ધનરવતી નાગણીએ જન્મો મારા નિકોડિયા નાગનો મારા વીરા ભાણે અને બાપ એ જન્મ કરાવી ભોળિયા નાથ આવીને વીર ખેતલાને કીધું કે આજે લંકા ગઢની માલિપા વીર ખેતલા તારે જવાનું છે કારણ કે આજે વચન થકી રાજા રાવણીએ મારે બાયુને આમ જો બાંધી છે ને આજે વીર ખેતલા લંકા ગઢની માલિપા જાન મારી બાયુને છોડાવે અને એ વીર ખેતલો એમ કહેવાય એ ભોળિયા નાથના એક વચન થકી લંકા ગઢની માલિપા જાય છે જતી વીર ખેતલાએ કીધું બાપ હું તો આજે નાનો બાળ છું મને લંકા ગઢ ક્યાંય બી મને ખબર નથી કે જા બાપ દરિયાના કાંઠે એક મેલ ઝરૂકો છે જ્યાં એક નાની એવી દીવો બરે છે બાપો ઈ રાજા રાવણનો મેલ ઝરૂકો છે અને એની માલિપા આમ જો મારી બાયુને બાંધી છે બાપ આપણે દિવાળી જેવો સમય આવે ને એટલે ઘણાને એમ થાતું હોય કે રાજા રાવણ જ્યારે ઘરે આવ્યો ને એટલે એની માનના હિસાબે આપણે દીવા કરીશું બાપ કે રાજા રાવણ જ્યારે અયોધ્યામાં પાછા આવ્યા ને એટલે આપણે આમ તો દીવા કરીશું હા કે રામચંદ્રજી ભગવાન રાવણના સંહાર કરીને કદાચ આમ જો અયોધ્યાની માલિપા આવ્યા એટલે દીવા કરીશું એવું નથી તેથી વીર ખેતલાએ કીધું કે હે ભોળિયાનાથ લંકા ગઢની માલિપા એક જ દીવો બરે છે ને પણ જા કદાચ લંકા ગઢની માલિપા હું આપો વીર ખેતલો જાવ ટોડલે જાપે દીવા નો થાય ને તો માણજે આયુનો આગેવાન વીર ખેતલો આવ્યો બા એ વીરો લડતો આવ્યો રે કે કલિયો લડતો આવ્યો રે ઓ એ વીરો લડતો મારી ક્યાં ગઈ એ ક્યાં ગઈ મારી મેલડી જેવો મને ધણી હાંભરે મારા વાઘરિયા વસતી નો મારો વાલપ નો વિહામો મારી મેલડી મારી ક્યાં ગઈ મારી હવા વેતની મારી નાગણી તને બોલામ મારી જુગ જાય મેલડી જુગના પાયા આવ્યા જાય
મારી કુડા કરંડીએ અમારી નાગણી તને ફૂટવાનો એક દી મને મેલડીને અવદાણ નહીં અત્યારે કુડિયો કડિયુગ ને 13મી સીધી ભલાયો મારી ભલાયો મારા સાપડાના કોટાનો તણી મારી હવા વેતની નાગડી તને રીજાવ બાપ ઘોડો કડિયુગ ને 13મી સીધી વીર પીર ને મેંગળી આમ જો આંગળી સીધા ને બાપ આ મેરડી એવી દેવ છે કે માને એની ભગવતી કદાચ તમારા કરમ ભાગલાની માલિપા મેરડી પૂજાતી હોય નો પૂજાતી હોય હા મેરડી પૂજાતી હોય નો પૂજાતી હોય પણ કદાચ મારી કુવાસી દીકરી કદાચ હારિયામાં મને મેરડીને યાદ કરે એ મારા નામનો કદાચ દીવો કરે અને દુઃખને ભાંગીને કૂકો કરી નો પૂજાયું ને તો મને કાળા આ કરંડીએ મને મેરડીને ખાઈદું આરામ મારા કાડા કંડિયાની નાગણી તન ટપોરા કરાય નહીં મરવાલા રે મારી નાગણી ના ચારા કરાય નહીં જગતની માલિકા મારા વિલા એ મારા વિલા હું હાપડાના કોઠાનો ધણી મેરડી બોલું બાપો એક વાઘરિયા વંશનો ધણી હું કદાચ મારા વિલા એ દુઃખ પડે કોઈ દોઈની વેડા પડે ને જોઈ દે મળી આઈ કે યદા બોલેતી નહીં મારા ટોટાની બાદે એ કદાચ કોઈ વહુની વેડા પડી હોય ને કદાચ મારા હાપડાના ધણી એ મારી મેરડીને એક ટકોરો માંડ્યો હોય નાણ બાપા અરે દુનિયાની માલિકા જો ધરતીના સાર શેડા ભેગા નો કરી દે ને એ તો હું ટોટાની મેરડી નો હોય બાપ મારો રાખનો રાજા કહેવાય બાપો કદાચ એ કોઈ રાગ માણા ભિખારી માણા મને મેરડીને યાદ કરે ને બાપ કદાચ મારા દીકરા જો મારા ટોટા ધૂળીની માલિકા રમતા હોય ને અને દુનિયાની માલિકા જો આપને નો અડાડી દઉં ને એ મને મેરડી ખાતું હરાવ હોય બાપ એ આ મોજા ભગત ને છેતરી ભાગેડું બનતી નહીં મને મુંડે કુવે લઈ જઈ એક દી મને હાપેડાના કોઠા વારી ના ઘડી મને ઉડાણ બનતી નહીં બાપ મારો વિમલિયો બુવો દુબર્યો છે પણ નાગણી દુબરી નથી વા બાપ મારો ભૂવો દુબર્યો છે હું મેરડી દુબરી નથી બાપ મારા ભૂવાને એકલો જાણી ધોઈલનો કા કરે બાપ એકલો જાણી મારા વિમલા તને કોક ધોઈલનો કા કરે ને તેથી મને આમ જો કાળા કરંડીએ મને નાગડીને ખોટ પડે બોલ જો બેટા
તેથી હાપડાના કોઠાની માલિપા નજર કરી અને તેથી ત્રણ ટપોડા મારી જાય ક્યાં ગઈ એ ક્યાં ગઈ મારી નાગણી મેલડી ક્યાં ગઈ બાપ કદાચ ધોલનો કા કરવા વાળો કદાચ વાહો ફરે અને વાહાની માલિપા ચોટી નો જાવને તો તમને કાળા આ કરંડી અમને નાગણીને ખોટું પડી જાય અને બાપ એ કોઈ મેલડીને માનતા હોય નો માનતા હોય એના નામની એક એક અગરબત્તી કરતા હોય અને ભલા માણસ જો મારી મેલડી જો એક હાકલો નો મારે ને અરે તો તમારા વડવાએ કોક ભૂતળિયું કૂકી હોય બાપ ઓય બાપ એ કદાચ રોજ અગરબત્તી થાય નો થાય રોજ ધૂપ ધુમાણા થાય નો થાય પણ તમે નહીં તમારા વડવાએ પૂજી હોય એ તમારા વડવાએ કદાચ હાડની કાંગસિયું કરી હોય આજી એની મેલડીથી હાકડો થાય હો બાકી જેને ભૂતળિયું પૂજી હોય ને એનાથી હાકલો નો થાય અને બાપ આ તો જે દેવ લઈને આવ્યા છે ને એની વાત છે બાકી જેના વડવાએ ભૂતળિયું પૂજી એની વાત નથી બાપ હા પણ કદાચ રાવણ દેવનો દીકરો અહીંથી ટકોર કરે અને હાથ પાતળમાંથી જો મેલડી બેઠી નો થાય ને તો તમારા વડવાની ભક્તિની માલિકા મેલડી નો પૂજાતી હોય હો જોઈ જે મારી વસતીને ખમામાં ને કોઈટું નો વો મેં શું કીધું કે જેના વડવાએ પૂજી હોય ને એની માતા ધૂણે હો હા મારી ઘટાણ વારી હા બાપ આ તો જેના વડવાએ હાડની કાંગસિયું કરી હોય ને આ એનો દેતવો ધૂણે છે બાપ બાકી જેને નથી ધૂણવું એ નથી ધૂણવાનો પણ ખરેખર જો તમારી વડવાની કમાઈ હોય તમારા વડવાની જીવાઈ હોય અને ભલા માણા એક એક હાકલો મારી મેલડીનો નો આવે ને તો મારા કારા કલંડિયા મારી મેલડી નો હોય આવી મેલડી આવી બા હાબરે મારી ગઢાણ મારી મન મેલડી હાબરે કદાચ મારા વેડાનું ધર્મ કહેવાય બાપો કદાચ મારી ગઢાણ વારી ગયો તો ઈ મારી હાપડાના કોઠા વારી ગયો તો ઈ બાપો ભલા વડા કોઈ રાગ ભિખારી માણાનો મારી મેલડી રતન કહેવાય હો કદાચ જગતની માલિપા રતન દુખિયા તો બધાય છે બાપ મારા રતન દુખિયાનો મારી મેલડી તું તો મારો ધણી કહેવાય ભલાયો મારી ભલાયો જહો મળી જહો અને એવી માતા મેલડી આવ્યા છે ને મેલડીને માટે ગુણગાન ગાવા છે પણ કેવા એ રુદિયો રૂવે રે મારો રુદિયો રૂવે રે એ મેલડી વિનાનો મારો રુદિયો રૂવે
બાપ આટલા જ ભુવાય છે મેલડીને હે આટલા જ ભુવાય છે મેલડીને જો હવે તમને મેલડી બતાવું બાપ હે કે ભલા માણા કદાચ એના નામની એક એક અગરબત્તી કરતા હોય હે ખરા ટાઈમે કદાચ આમ જો દુશ્મને માર કરતો આવતો હોય હા અને કદાચ તમારા વડવાએ મેલડીનું ભજન કરીને વયા ગયા હોય અને ભલા માણા આજે એની મેલડી જો આજે હાકોટા નો મારે ને અરે તો તમારા વડવાએ કોક પૂતળીઓનું નામ જઈપાવ હોય મેલડી આવ્યા રે મેલડી આવ્યા રે જોગણ મહિના રે મેલડી આવ્યા રે મારા દુનિયાનું મારી મેલડી મારું રતન કહેવાય મારી ક્યાં ગઈ મારા ગઢાણના દાડવા નોંધણી મારી મેલડી મારી ભાંગલી રાતનો મારી મેલડી મારો ગજર કહેવાય એ મારી કુડા કંડિયાની મારી મેલડી મારી હાપૈડાના કોટા મારી મેલડી પડે જેના બાપે અભયજી હોય એના દીકરા મારી મેલડીનું નામ જપે પડે જેના વડવાએ મારી મેલડીની જીવાય કરી હોય બાપ આ તો રતન દુખિયાનું રતન છે એ માને એની ભગવતી છે તારી ગરીબી મન મેલડીને એ વાલી લાગે બાપ રાગ ભિખારી માણા થઈને મારી મેરડી પાસે બેહી જાવ અને રાગ માંથી જો રાજા નો બનાવે ને તો મને હાપેડાના કોઠે મને ગઢાળાના એક દી કોઠે મને મેરડીને ખોટવું પડે માતા મેરડી આવ્યા છે ભાઈઓ હા પેલા આમાંથી કોણ મેરડીને માને છે મારો અવાજ પોતે નહીં આવતી હાથ અધર કરો છે માતા મેરડીને માનતા હોય હાથ અધર કરો ભલાયો જાઓ હા માતા મેરડીને માનો છો ને બા હા ખાલી 100 રૂપિયા મારે મેરડીના નામ ઉપર જોઈશે ભાઈઓ હા જેટલા મેરડીને માનતા હોય તમારી જગ્યા મૂકીને કદાચ અહીંયા હું એમ નથી કહેતો જો માતાજીએ તમને દીધું હોય ને તો લાલભાઈ માતાજીએ દીધું હોય ને તો હા માં મેરડીના નામ ઉપર કદાચ અહીંયા 5-25 રૂપિયા વપરાઈ જાય ને હવાનું ટાણું થાય જો 5 નો 25 નો લાભ દેવા નો બેહી જાય તો મારી કડિયાની નાગડી નો કહેવાય ભાઈઓ એ હા મારા બેસાભાઈ ની મોજ હા ભાઈ હા પોતપોતાની જગ્યા હમણાં હાથ તો ઘણા અધર થયા હતા પણ ભલા મળા માં ભગવતી કદાચ મેરડી આવ્યો હોય મેરડીના નામ ઉપર કદાચ માંગુ મારું પણ માંગુ નહીં આપણને તને કે કાજે સત શરમના કાર્ય મને માંગતા ન આવેલા પણ ભલા મળા મેરડીના નામ ઉપર વાપરો અને કદાચ જો તમારું એક કદાચ દવાખાનાના પગથિયા ચડવા પડે ને તો મને આવી આમ જો નાગરીઓને ખોટું પડી જાય ભલાયો પોતપોતાની જગ્યા મૂકી કદી 100 રૂપિયા પછી શક્તિ એવી ભક્તિ હો ભાઈ હા એના નામ ઉપર ખાલી આમ જો મારે અહીંયા જોવું છે કે આજ મારી મેરડીને કેટલા મને બાપા મારો રોધારનો મેરડી મારો યાદા મેલડી આવ્યા રે માં મેલડી આવ્યા રે માં એ
માતાજી લગે એ મારી ભગવતી જાજુ આપે બાપ એ મારી ભગવતી લીલા લેર કરાવે બાબા એ હા એ મારી વાઈડે વેલો ચડે મારી વાઈડે વેલા ને મારી બેરડી ખાય આમોજ એ મારી ડમડી વાઈડે મારી બેરડી વેલો ચડે એ મારી વાઈડે વેલા ને મારી બેરડી ખાય દાય એ મારી જોઈ રે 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 અને બાપ આ તો મારી મેરડી આવી છે ભાઈ હો હા કદાચ આના નામ ઉપર કદાચ 5 પછી વપરાય જાય તો કુરબાન છે બાકી દવાખાનાની મારી પાસે કોઈના ભગત છે તો મારી મેરડી નો ચડવા દે જો બાપ પણ કદાચ ડોક્ટર એમ કહી દે ને કે આ રૂપિયો તમારો ખોટો થઈ ગયો તેથી મારા હાપેડાના કોઠાવાળી નાગડીને એકવાર ટપોરો કરજો અને કદાચ મારી ગઢાણવાળી મેરડીને ટપોર કર એ મરી ગયેલા મળદા નો બોલાવે ને તો મારી કારા કરંડિયા મારી નાગડીને ખોટ પડે હો હા મેલી હા એ મેરડી તારી ભક્તિ માં એ જહાન જહાન એ મેરડી તારી ભક્તિ માં રગાયા માડિયા એ તું જો માવતર મારું અમે છોરું છીએ તમારા આમોજ એ 101 રૂપિયા અમારે અમિતભાઈ જોગિયાણી સુખ હોય કે તું મારી તને મારવાના એ મેરડી તારી ભક્તિમાં રગડાય મેયા મોરી માં હો એ તું સમાવત રહ્યા મારું અમે સોરું છીએ તમારા મારા દુખિયા વેરાગનો મારો ધણી બને બને મારા દુખિયા વેરાગનો મારા તારા તરણિયાની મારી મેલડે નાગણી બને એ અમોન મારો માવતરનો મારો વાલો એવી આમો એ હા મેરડી હા
અને એવી મારી મેલડી આવ્યા છે ભાઈ હો. બીજા ડેરાય ધૂળામાં છે પણ જ્યાં સુધી હું મેલડી નું ગાઉં છું ત્યાં સુધી મેલડી જ આવે. અને એવી મારી મેલડી ના ગુણગાન ગાવશે પણ કે વાહ એ ધીણા મોર બોલે મારી મેલડી ના રાજમાં જય એ લીલીના ઘરમાં લીલીના ઘરમાં જીણા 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 એ જીણા મોર બોલે મારી મેલડી ના રાજમાં જો મળી એ કંકુડાની ગાડું માતાજી તમે રંગે રમો સંગે રમો એ જમાયું ગમણા રતો રમો રે રમણા રમજો રે મોડી બની જાને મારી મેલડી મારો રતન મારી સુખીએ વાડી વાવી દુખીએ આવ્યા છોડવા મારી એમાં હે મારી એ સુખિયા માણા એ વાડી વાવી પણ દુખીએ આવ્યા છોડવા એમાં હો ભલાવી વાડી હા મારી ભગવા જનારો ધણી મારી મેલડી હા બાપ ભલાવી વાડી ભલાવી મારા જીવતા માણાનો મારી મેલડી તું મારો જાનયો કહેવાય આ મારો બાબલિયો ભાગતી રાતની ગાયકી છે હો કદાચ એ મધરી રાતનો સમય બન્યો હોય અરે મારી કાડા કન્યાની મારી મેલડી આવી હોય બાપ હો મારી હરિભુવાની નાગણી એ મારા કન્યા તારી નાગણી આવી છું આજ બાપ કદાચ જગતની માલીમાં આજ મારા ટોટાનો કરો ભાગલાનો ધણી મારી મેલડી કહેવાય બાપ હો એ મારા વિપલા દુનિયાની માલીમાં મારા ટોટા હે ને એ ધૂળની માલીમાં રમતા હોય કદાચ અને દુશ્મન જો કદાચ મારા ટોટાની સામે નજર માંડે અને જો દુશ્મનની આંખમાં ઝેર નો નાખી દઉં ને એ તને તું મેલડી નો હોય બા પડી ક્યાં ગઈ એ ક્યાં ગઈ મારી મેલડી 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 મળી દુખિયા વિરાગનો મેલડી મારો દિવામો બાપ હું દુખિયાની મેલડી છું આ બાયુમાં ભાગ પડે મારી મેલડીમાં ભાગ પડે નહીં તમારા બાપ દાદાની મિલકત હશે ને એમાં ભાગ પડશે ગાડી બંગલા માલ મિલકત હશે એમાં ભાગ પડશે પણ ભલા માણા હું તો રાત માણાનું રતન સૌ કદાચ મને માને ને બાપ બે ભાઈ હોય ને એના બાપની મિલકતમાં એમ કહે છે કે ભાગ પડી જાય છે પણ દેવીમાં કોઈથી ભાગ ન પડે કદાચ મારી મેલડીને બની જાવ મારી મેલડીનું રટન કરી લ્યો ભલા માણા દુશ્મન માર કરતો આવે ને તેથી મને મેલડીને એક નપોર કરજે ઘણા એમ કહેતા હોય ને મને માતાનો માર છે હું રાવણદેવ ના પાડું છું માતાનો માર નો હોય હે માતાનો માર હોય ને ભલા માણા હે
બોતેર પેઢીમાં આમ જો ખાટલા પડ્યું મળતું આમ જો મેરડીને યાદ કરે પણ માડી એને મોત નો આપે એને માતાનો માર કહેવાય. આ તો આપણા કર્મે દુખી થતા હોય તેની ક્યાંય નો આવીને એટલે એમ કે અમારો ભૂવો ખોટો છે, અમારી માતા એમને દંડ દીધો છે. ભાઈ માતા કોઈથી મારવાનો બે, જેથી માતા મારવા બે ને તેથી દેવ મોટીને ડાક ના થઈ જાય. ભલાયું મારી ભલાયું જહો મારા ગળી ગળી ના પોરાની મારા કોલાજલ મોરલા કનવારી જાવ બાપ જેથી હું માતા મારવા બેહું અને ભોલા મણા કદાચ ખાટલામ પડ્યો મોત માંગે અને જો તને આમ જો મોત આવો દઉં ને તેથી મને કાળા તરડિયા ના કરીને ખોટું પડે. મારા સાયરના હસલા તલર જાવું મારા ભક્તિ રાતનો વિહામો મેલડી તલર જાવું. બેટા હું મેલડી જેવો ધણી છું. મેલડી કોઈની થવાની નથી, કોઈની થઈ નથી. મેલડી તો તારી તલવાર કેવા મારી હું તો મેરડી દોધારી તલવાર સૌ જાતાય કાપુ ને વર્તાય કાપુ મળી જદી ખાટલા પડ્યો મને મેરડી ને યાદ કરીશ ને હા મારું બધું લૂંટાઈ ગયો તેથી આવી મારી મેરડી મળી. હવે તો આમ જો બધું લૂંટાઈ ગયું છે, તારા સિવાય કોઈનો આધાર નથી. જેથી તમારો વડવાનો દેતવા કદાચ આમ જો ત્રિશુલમાં બેહાડ્યો હોય, કોઈ ફરે બેહાડ્યો હોય, કોઈ પાણે બેહાડ્યો હોય અને તેથી મેરડી આમ જો આકાશમાંથી બેઠી થાય હોય. બેટા તું એમ કહેશ ને મેં મેરડીએ માર્યો છે, પણ જા કદાચ હાડા તણથી જમ તને તેડવા આવે, હાડા તણથી જો જમણા પાસા નો વારું ને અરે તો મને કુડા કડાની મને નાગડીને ખોટ લાગે વા. મેલડી તને જાવ આ ગાયકી રાતે 12 વાગ્યા પછીની છે. આ ગાયકી કરો ને એટલે ખીલા હોતી બે આમ તો સોરાની માલિકા ઊભી રહી જાય. હા હમે હનમાં ગાયકી કરીને તો માણા ભાગી જાય, પણ હમ જો ડાયરો બેઠો હોય ને ભલાયો મારી મારી માદરી રાતનો વિહામો મારા પાગતી રાતનો મોરલો મારી મેલડી. બેટા હું ગરીબની દેવ છું, મને રૂપિયા વાળો કદાચ હોનાના બાણે બે હારી તો મારી મેલડીને નો જોય. જો જો
પણ કદાચ ભિખારી માણા કદાચ મને પાણાની માલિપા બે હારી કદાચ રોજ બે અગરબત્તી કરે હા અને કદાચ રાતમાંથી જો જગતની માલિપા રાજા નો બનાવું ને મને માણા કરણી મેલડીને ખોટું પડે મારા કન્યા ભુવા મારા વિમલા ભુવા કદાચ હું મેરડી જીવતાનો જાનૈયો કહેવાય બાપ એ મૈરા પછી તો મેરડી એનો કાંધિયો કહેવાય જગતની માલિપા કદાચ મારા ટોટાના આંગણાની માલિપા કોઈ મરું મળી ગયું હોય જીવને જમને વાત થઈ ગયા હોય બાપ હો કદાચ જીવ આવે જીવ જાય જીવ આવે જીવ જાય પણ હું કન્યા હું ગઢાણ વાળી નાગણી મારી હાપડાના કોઠા વાળી નાગણી બોલું બાપ કદાચ મારા બુવા એ હાથ નવ જાહેર નો વધાવો લઈ લે અને તારા જમણા પગનો જો અંગૂઠાનો એક ખેપુ માર અને જગતની માલિકા જો તારા બરા બેઠા નો કરું ને એ તેથી તું ગઢાળ મારી નાગડી નો હોય બા મોરલા તનમનાવ મારા કરિયા વસતીનો વ્યવહારની મારા ભગવા બેકની મેલડી કટાડવાની તને રીજાવ મારા પુનિયા મામા એ રાયકા મામા એ રત્ના મામા એ મામલિયાને જાવું છે જે સણ મેળે એ હારે તારી એ મારી મજો કાઠો ને ભાઈ મોરબી વડતાલી તો મસો એ વાકાનેર એ મારી વાકાનેર ના મારી મસો તે તો પાણી આઈસરા એ મારી હલકી લીધી મારી ટોટાની મસો એ હેલજો દૂધ પુત્ર ને મસો દીકરા દીધા જમવા દીધી માં મસો જૂની જાત લાંબા ઘુમટડે જોને વવારો ભુજનગર યામાં ભૂરી વાડીઓ ફરતો માંડ્યો ખેત લાય ગઢ કોટ મલાર એ બોલી ભુજની રાણીઓ મારા વીરા ખેતલા તને થોડા પાતરે કદાચ બોલી ભુજની રાણીઓ તને થોડા પાતરે બાપ લાલાભાઈ એવો મારી આયુનો આગેવાન ઈ તનરવતી નામની નાગણી ઈ હિચકાની માલિપા ઈ હીરની દોરી હાથમાં લઈને વીર ખેતલાને ઝુલાવતી હોય અને અમારા રાવણ દેવ તેની દુહાની માલિપા લખતા હોય પણ શું લખે બાપ હે અરે હીરની દોરી વીર તારી હીરની દોરી પરણિયામાં ચૂલો મારા વીરા તારી હીરની દોરી
પગડી લગે જો કમાઈ જતો નહીં એ હાલા ગાવું રે ખેતલા હાલા ગાવું રે હો એ ઝૂલે મારા ખેતલા બાબાવી હીરા તારી હિરની હયોરી હા એ તમે મોટો ને માળા મારા ખેતલિયા રાજા એ કોણ ઝુલાવે રે વિરાટન કોણ ઝુલાવે રે ઓ મરણિયામાં ઝૂલો મરાવી હીરા તારી હીરની દોરી હા એ હલા ગાઉં રે વીરા તારા હલા ગાઉં રે એ પરણિયામાં ઝૂલો કે તલવી વીરા તારી હીરની દોરી હા પણ એ મારી આઈનો આગળ ભાવેશભાઈ આવે પણ કેવા આવે બાપ લડતો ને આવે આવે હે વીરો મારો લડતો આવે હો એ મારો ખેતલ પાડો રાજા એ મારો ખેતલ પાડો રાજા મારી ક્યાં ગઈ મારા ચોટીલાના એકદી મારા સારી કાની દેવ ચામુંડા હા મારી લાવડિયાની ચામુંડ હા મારી ક્યાં ગઈ મારા લાવડિયાના ગોતર પેટીના વાડવાની જીવાય ચામુંડા હા મોમાઈ મારી ક્યાં ગઈ હા મારી નાગલાની મોમાઈ હા ભલો ભલો મારા નાગલાનો હાથ કમ ધણી મોમાય તનરી જામ હાય બાપ એક બાજુ હું વિહા પૂજારી ચામુંડ રમતી હોય બીજી બાજુ મોમાય રમતી હોય જગતના ચોકની માલિપા માંડવાની માલિપા કોઈથી કારણ ન હોય હા કદાચ આયા માંડવાની માલિપા કદાચ કારણ કદાચ ભૂતડા કદાચ આમ જો મેં કેતા મારી નો નાખું ને હા અરે તો હું નાગલાની મોમાઈ ના હું વિહા પૂજારી માતા જાઉં ન કહેવાય હો મારી ક્યાં ગઈ મારા ચોટીલાના એક દી મારી સારી કાની ને માતા ચામુંડા કોઈને એમ પૂછો ને કે માતા ચામુંડા ક્યાં બેઠી છે એટલે એમ કે ચોટીલાના ડુંગરા માટે બેઠી છે બીજી તો કે ઉતા નીચા કટે કોટરાની માલિપા માતા ચામુંડ બેઠી છે અત્યારના સમય સંભાળે કોઈ કાળા માતાના માનવીને પૂછો ને એટલે એટલું જ કે ચોટીલાના ડુંગરે બેઠી છે પણ આદિકાળની માલિપા માતા ચામુંડ ક્યાં બેઠી છે ને ક્યાં માતાના બેહાણા છે બાપ કે રાજસ્થાનની ધરતીના હોટળમેલ નામનો ડુંગર જેને વર્ષોને નિંદ્રાને આંખીને મારી વિહા પૂજારી ચામુંડ હોતી છે બાપા ઘણા ને એમાં થાતું હોય કે આમ જો માતાજી નીચે ધૂળતા હોય છે રાવણ દેવને દોઢવે તો અંદર હુકમ બેહાડ્યા છે જજી એમ કહેવાય સૃષ્ટિની માલિપા એ રાક્ષસ કોઈનાથી માયરા મરાય નહીં તેથી આમ જો ઘોડિયાનાથી અમને રાવણ દેવને ઉત્પન્ન કર્યા કે જાવ કે આજે હોંડળ મેલના ડુંગરાની માલિક પર માતા ચામુંડ હોતી છે ને રાવણ દેવને જગાડો પણ
એના મુખની માલિપા આમ જો ઉભા રહીને ડાક ન વગાડતા કારણ કે વર્ષોને નિંદ્રાને આંધીને માતા ચામુંડ હોતી છે જો જાગશે ને તો આંખની માલિપાને મોઢાની માલિપાથી આમ જો આગના ઘોડા વરસે હો. અને તેથી અમારા રાવણ દેવના દીકરાએ આમ જો ખાડો કરી ખાડાને માલિપા ઉભા રહી અને માતા ચામુંડાને જગાડી દીધી હો. આ તો વર્ષોને નિંદ્રાને આંધીને માતા ચામુંડ બેઠી થઈને પેલી વેલી નજર અમારા રાવણદેવ ઉપર પડી કે રાવણદેવ કેમ તમે ખાડાની માલિપા ઉભા ઉભા ડાક વગાડો છો. જદી અમારા રાવણદેવના દીકરાએ કીધું કે મારી મને ઘોડિયા નાથે કીધું હતું કે જો તમે આમ ઝાકશો ને વર્ષોને નિંદ્રાને આધીને થઈને એટલે તમારા મુખમાંથી ને આંખમાંથી આંખના ઘોડા વરસે એટલે મારા ખાડાની માલિપા ઉતરવું પડે. અને તેથી માતા ચામુંડાએ અમને વરદાન દીધું હતું કે જા મારા ભગવા બેક મને જગાડવા તારા ખાડામાં ઉતરવું પડ્યું છે ને હવે અમે દેવીઓ નીચે રમશું. એ મારા રાવણદેવ તને દોઢ વેદ અધર બેહાડીશ બાપો. ક્યાં ગઈ મારા હોમલા બાપુ ખાચરના મેળ વટાવની દેવ ચામુંડા. એ હા મારી ગુજરિયાની ચામુંડા. હા કે ચોટીલાના ડુંગરાની માલિકોર ઈ ખાચર ખોમા રામજો કાઠી દરબાર હો. ઈ હોમલા બાપુ ખાચર જેને 24 નો ધણી કહેવાય એની સામે કોઈ ખોકરો ન ખવાય. કોઈ વિદેશી માણસ આવી અને મારા હોમલા બાપુ ખાચર ને કેવા માંડ્યા હોમલા બાપુ ખાચર બહુ ચામુંડ કરો છો ને તો આજ મને તમારી ચામુંડ બતાવો બાપ. આજે વાત કરું છું ને આની ખાતરી કરવી હોય તો હજી ચોટીલાના આમ જો સમસાનની માલિપા હાથ ફૂટનો પાડ્યો ઉભો છે. કોઈને ખાતરી કરવી હોય તો હવારે અહીંથી વેતા થઈ જઈજો. ચોટીલાના સમસાનની માલિપા હજી પાડ્યો ઉભો છે. વિદેહી માણા આવી અને મારા હોમલા બાપુ ખાચરને કહેવા માંડ્યા તમે તો 24 ના ધણીસો બહુ ચામુંડ કરો છો ને તો આજ મને તમારી ચામુંડ બતાવો. આ તો 24 નો ધણી જેની હામો કોઈ ખોખારો નો ખાધો હોય એની હામો મીઠ નો માંડી હોય અને વિદેશી માણા આવીને એમ કીધું કે મને તમારી ચામુંડ બતાવો. તેથી હોમલા બાપુ ખાચરે કીધું એ વિદેશી માણા આજે તારે ચામુંડ ક્યાં જોવી છે? આકાશમાં જોવી છે, ધરતી માથે જોવી છે કે ચોટીલાના ડુંગરા માથે મારી તને ચામુંડ બતાવું બા. એ હોરજા બેનો હાયલા સાસરે અરે રે હોલી ઓ ગમીએ માંગી મુડુની મોમાય પણ માડી કર છોડ્યા તા એ માડી મુડુ કવાટ તણા અરે રે મારી મન સારું કે થઈ ગઈ મોમાય પણ બાપ જેથી વિદેશી માણા આવીને ઈ મારી ચામુંડ ને કેવા માંડ્યો મારી લ્યો આ પછી હું વાર્તા કરું બાપ. ઓલા વર્તા ને જજરે મારી તારા માંડવમાં
થયા રે કરવા સૃષ્ટિના કલ્યાણ એ અડ ખબર ધર્યા રે મરવા મેટા સુરને મુંડ મારણે થયા રે કરવા સૃષ્ટિના કલ્યાણ માતાજી મારા રંગે રે રમે આવારો પાડા માના માંડવ રોય આવારો પાડા માના માંડવ રોય તો પાથાણો નહીં માતાજી મારા રંગે રે રમે જય મમાઈ જય મમાઈ જય મમાઈ જય મમાઈ જય મમાઈ જય મમાઈ એ મારી માતાના એ મારી માતાના એ મારી માતાના મારી માતાના પગલા જ્યાં થાય એ મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય બાબો જ્યાં જ્યાં થાય બાબો એ ન્યા ન્યા વનું મારું થાય પણ કદાચ એ મારા કોઠી વાળીનો ધણી મારી પીઠણ કહેવાય બાબો મારી પીઠણ કહેવાય બાબો કદાચ માતાજીના પગલા થતા હોય ને ત્યાં એ મારો બાપલિયો અંજવાડા થતા હોય અને કદાચ મારી નાગલાની મોમાઈ હોય મારી નાવડિયાની ચામુંડ રમતી હોય બાબો કદાચ ધરતીની માલી પાલે એ કોઈનો ધણી ન હોય એનો ધણી મારી આઈ લોમડી યારી પીઠણ કહેવાય બાપ મારી મોમાઈ કહેવાય મારી ચામુંડ કહેવાય બાપ ભવેશભાઈ કદાચ એ આપણા તો અહો ભાગ્યા કહેવાય લાવડિયા ગુજરિયા રમે કામડિયા ભાઈ હે અને અમારા સરવૈયા એ એના મઢના બે હરણી એ બે મુખવાળી માતા અમારી ચાઉંડ છે ભાઈ હો બધાયના કડ ભાગલાની માલિપા એક મુખવાળી માતા બેઠી હોય પણ અમારા તો અહો ભાગ્યા કહેવાય કે અમારા કડની માલિપા બે મુખવાળી માતા બેઠી છે અને કદાચ જગતની માલિકા કોઈ હોશિયાર ટકોરો અમને કરે અને જો ભરતું ભાણું નો ફેરવી નાખે ને એ તેથી તો અમારી ચામુંડ નો હોય ચામુંડ નો એ આ મારી ચામુંડ મારી ચામુંડ બોલો બોલો હૃદય માલી કરો હાકલો તો ઢીંગલો સિતરા તણો નો ધોડે તો મારી મન સાકરી મોમાઈ નો કહેવા સાકરી મોમાઈ નો કહેવા અને તેથી
એકવાર માતાજીને દિલથી યાદ કરો, નાભી કમળમાંથી અવાજ આવે એટલે માતાજી આવે આવે ને આવે. પણ કેમ? એ હાથ કર્યું ને આવજે મામા, એ હાથ કર્યું ને આવજે. એ બાળ તમારા આવીડવે મારી હેડકે વેળી આવજે મામા. છોરડા તારા આવીડવે મારી હેડકે વેળી આવજે મામા. જરી ભરેલી ચૂંદડી રે, એ હાથમાં સિંહોની તલવાર. એ માની જરી ભરેલી ચૂંદડી રે, એ હાથમાં સિંહોની તલવાર. સરકારી મમાય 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 જીવન જગમાલની જોડ્યું રે અમારી દેવીનો મંડપ નાખ્યો રે. એ સારી છે વટનો મોમાઈ માનો સંદરમો, એ એમાં બેટા મોમાઈ મત રે સંદરમો છે સારી સો વટનો. વારી વારી ભલાયો અવાજ આવે તો જ બાકી બાવરી. એ દેવું મેળો માનો દેવું મેળો, આજ મારી મોમાઈ દેવું નો મેળો.
એ વારે આવ્યા મારી વારે આવ્યા વારે આવ્યા મારી વારે આવ્યા એ આજ મારી મોમાં વારે આવ્યા કભી કોડી ના નાયકા કુળદેવી ના કભી કોડી માંડવ નાયકા કુળદેવી ના જોહો જોહો અમારી ખોડિયાર હા અમારી ખોડિયાર હા અમારી ખોડિયાર હા એક અડચણામાં મારી ખોડિયાર ગોતા પડ્યા હો બોલા બુવા વગર જતી ભાગે ના પણ તેલાવો મારા મેંદડા દીકરા કુંગસિયાને એ જતી ગોતા ઉકલવા મારી લાવડિયાની ખોડિયાર કે ગઢજુનાના આ તો હાડું નહીં આવી મારી ખોડિયાર કે હાથ ઘર પૂછવા વાળા મેંદા છોકરાના કાનપણની વીડની માલીબા એમ કહેવાય કે નાનો એવો દીકરો ઘુંઘસિયા નામનો દીકરો આમ તો વાસુલ ચડાવે હો બાપ ઈ સમયની માલિકોરી મેંદો છોકરાણાનું આમ તો ગામતરું થઈ ગયેલું હો બરો મરતો આમ જો લોબડી દેતો ગયો તો કે હાલે ઘુંઘસિયા દીકરા બાપ આ લોબડી નું જતન કરજે આની માલિપા મારી બાપ ને પૂજલી આમ જો મેંદા છોકરાઓની નાની ખોડિયાર છે ભલા ખોડિયાર પેલા તો લાય આજે જોઈ લો આજે મારો બાપ હાચું બોલતો તો ખોટું બોલતો ખમા કે કાનપણની વીણની માલિપા આમ જો ખાકરાના ઝાડવા છે ખરેખર જો એની માલિપા ખોડિયાર હોય ખાકડાના ઝાડવા ઉપર આ ભેડિયા મૂકું અને કદાચ ખાકડાના ખોરસાની માલિક જો ખમા ખમાનો અક્ષર આવે તો માનું કે આની માલિપા ગાંડી ખોડિયાર છે બાપો જહો મારી જહો જહો મારી જહો એ આઈ કોણરા તારો એ હવે તાતણિયામાં વાસ રે એ મારી માટેલી મારી ગાળ ધરે વાહે રે આવડ ખોડિયા એ નારાયણ ભાઈ હા ભાઈ હા આય કોડલ તારો દાતણિયામાં વાસ રે એ મારી વાસ રે એઓની માટલીએ વહે રે આવડ ખોડિયા આય મેર પિયા પોટીડા
એ હા મારી નાગણી હા ખોડિયાર યાર આ ખોડિયાર ઓ એ મારી ઓડલ કે બમકારી રે હો માં હે માં એ મે તો માડો મામા એ મે તો ગોડો ગલે એ મે તો માગલિયામાં રમતી આડી રે હો માં એ મારી ઓડલ છે ભમતારી રે હો એ મે તો માડોડા મારમતી આડી રે હો એ લોકમ કોમનો એ તિદરેલા ચૂડોમાં એ કારો લોકમ કોમા એ તિદરેલા ચૂડોમાં એ સિકોતર એ સકત મને લાગ રૂડો રૂડો મારી સંતાની સિકોતર મારી રાડે રમે ભાગેલો હોય તો હાવ જ કેવા અરે હો હો મારી દરિયા કેરી વારું મારી કોને કોને કીધી ઝઘડું સાને કીધી મારી ઝઘડું સાને કીધી માં અરે યો હો મારી દરિયા કેરી વરું તમે કોને કોને કીધી ઝઘડું સાને કીધી માયે ઝઘડું સાને કીધી સખતમાં રમે માણા સખતમાં રમે માં દી ઘડિયા મારી મારી સખત રમે માં સોનાડા મારી મારી સોફત મારો મે માં ક્યા બાત હે જો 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 એ હોના રૂપાના કેડો